દર્શક મિત્રો, મેટ્રો ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરીએ નજર આજના મુખ્ય સમાચારો પર. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય આપશે રાજીનામું. ઇલેક્શનના કારણે બધી પરીક્ષાઓમાં થયા મોટા ફેરફારો. વરમોરા ગ્રુપ દ્વારા વરમોરા યુનિવર્સનું વડોદરામાં લોકાર્પણ. દિવ્યાંગો માંથી અમદાવાદમાં ફેશન શો નું આયોજન કરવામાં આવ્યું. હવે જોઈએ સમાચાર વિગતવાર. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય આપશે રાજીનામું. કોંગ્રેસ વર્કિંગ કમિટીની મળનારી બેઠક પહેલા આજ પક્ષને વધુ એક ઝટકો લાગ્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, ચેરપર્સન સોનિયા ગાંધી સહિતના નેતાઓ મંગળવારે ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે જામનગર ગ્રામ્યના વધુ એક કોંગ્રેસી ધારાસભ્ય રાજીનામું આપશે. આ પહેલા ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલ, માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડા અને ધાંગ્રધાના ધારાસભ્ય પરસોત્તમ સાબરિયા કોંગ્રેસ માંથી રાજીનામું આપી ચુક્યા છે. ઇલેક્શનના કારણે બધી પરીક્ષાઓમાં થયા મોટા ફેરફારો. રાજ્યમાં 23 એપ્રિલે ચૂંટણી જાહેર થતા ત્રીજી વાર ગુજકેટ પરીક્ષાની તારીખ બદલાશે. આ ઉપરાંત એપ્રિલના છેલ્લા સપ્તાહથી શરૂ થતી જીટીયુની પરીક્ષાની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આ પરીક્ષા મે માં લેવામાં આવશે, જ્યારે ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ લોકસભાની ચૂંટણી પહેલા જ પૂરી થઈ જાય છે. ધોરણ 12 સાયન્સ પછી ઇજનેરી ફાર્મસીમાં પ્રવેશ માટેની ગુજકેટ પહેલા ગુજરાત શિક્ષણ બોર્ડે 30 માર્ચે લેવાનું નક્કી કર્યું હતું. વરમોરા ગ્રુપ દ્વારા વરમોરા યુનિવર્સનું વડોદરામાં લોકાર્પણ. વરમોરા ગ્રુપ દ્વારા પોતાની કામગીરી વિસ્તારવા માટે વડોદરાના જલારામ મંદિર રોડ કારેલીબાગ વિસ્તારમાં 11 માર્ચના રોજ વરમોરા યુનિવર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે શ્રી વિક્રમ ગુપ્તા, આર્કિટેક્ટ રુચિર શેઠ, રાજુભાઈ દેત્રોજા અને દિલીપ ચાંદવાની તથા સંપતેશ જૈન, ગોપાલ બી મુન્દ્રા અને સંદીપભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ વિશે રાજુભાઈ દેત્રોજા અને દિલીપ ચાંદવાનીએ જણાવ્યું હતું કે વરમોરા લાઇબ્રેરી એક છત નીચે ફ્યુચરિસ્ટિક ટાઇલ્સ, સ્લેબ્સ, સેનિટરી વેર અને નળની સંપૂર્ણ શ્રેણી પ્રદર્શિત કરે છે અને જેનાથી તે સંપૂર્ણ હોમ સોલ્યુશન્સ બ્રાન્ડ બને છે. દિવ્યાંગો માટે અમદાવાદમાં ફેશન શો નું આયોજન કરવામાં આવ્યું. 2010માં શરૂ થયેલી સંસ્થા વ્યૂમ વોલેન્ટિયર્સ નેટવર્ક ડેવલપ કરે છે, જે યુવાનો, બાળકો, દિવ્યાંગો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો માટે કાર્ય કરે છે. સાથે શાળાઓના વિકાસ માટે પણ વ્યૂમ કાર્યરત છે. આ ઉપરાંત એનજીઓને તેમની કાર્યક્ષમતા વધારવા અને સર્વાંગી વિકાસ માટેની તક પણ પૂર્ણ પાડે છે. વ્યૂમ દ્વારા દિવ્યાંગો માટે આયોજિત આરંભ ફેશન શો નું આયોજન 9 માર્ચના રોજ 6:30 વાગે એમપી થિયેટર વસ્ત્રાપુર ખાતે કરવામાં આવ્યું હતું. આરંભમાં વિશેષ વાત એ પણ હતી કે દિવ્યાંગો માટેના રેમ્પ વોકના કોસ્ચ્યુમ્સ અમદાવાદની ફેશન ડિઝાઇનિંગની 3 સંસ્થાઓ સ્કાય બ્લ્યુ, આમોર અને INIFDના વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યા હતા. 50 દિવ્યાંગોની સુગમતાને ધ્યાનમાં રાખી ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના 50 વિદ્યાર્થીઓએ આ કોસ્ચ્યુમ્સ ડિઝાઇન કર્યા હતા. વ્યોમ એક બરોડા બેસ્ડ NGO હૈ ઓર ફર્સ્ટ ટાઈમ ઉન્હોને અમદાવાદમાં ડિફરન્ટલી એબલ્ડ કે લિયે એક ફેશન શો આયોજિત કિયા હૈ. और इस फैशन शो में 50 मॉडल रैंप पे वॉक करेंगे और वो अपने आप को एक चैलेंज देंगे जो नॉर्मल इंडिविजुअल्स देते हैं कि वो सब कुछ के लिए तैयार हैं एंड दे आर वेरी वेल इक्विप्ड. और ये पूरा फैशन शो उन लोग जो भी मतलब रैंप में हमारे साथ 3 इंस्टीट्यूट्स जुड़े हुए हैं, INIFD और आमोर और स्काई ब्लू, और सभी बच्चों ने एक्सेसिबिलिटी क्लोथिंग में इनको पूरा ड्रेस किया. હવે કરીએ નજર આજના હવામાન પર. આજનું મહત્તમ તાપમાન 33 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું અને આજનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. હું રિક્તિ શાહ ફરી મળીશ આવતીકાલે આજ સમયે ફક્ત મેટ્રો ન્યૂઝ પર. આભાર.